ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? મિત્રો, તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 188 ઉપર જુઓ મહાવરો. ચાલો આગળ આપણે જોઈએ. ચાલો જુઓ આગળ મહાવરો. એમાં જુઓ, એક નંબરમાં તમારી આસપાસની વસ્તુઓ વિશે તમારો પોતાનો સ્માર્ટ ચાર્ટ બનાવો. જેવા કે, તો મિત્રો, તમારી આસપાસ તમને જોવા મળતી હોય એવી વસ્તુઓનો સ્માર્ટ ચાર્ટ તમારે બનાવવાનો છે. શું બનાવવાનો છે? સ્માર્ટ ચાર્ટ બનાવવાનો છે, બરાબર. જેમ કે પક્ષીઓ, પ્રાણીઓ, ફૂલો, રંગો, વૃક્ષો, બરાબર. મિત્રો, તમારે તમારી આસપાસ જોવા મળતી વસ્તુઓનો સ્માર્ટ ચાર્ટ બનાવવાનો છે. તો મિત્રો, તમારી આસપાસ તમને ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે, બરાબર. તો મિત્રો, તમારે તમારી જાતે તમારે સ્માર્ટ ચાર્ટ બનાવવાનો છે. સમજ પડી ને? તો ચાલો મિત્રો, આજે આપણે પક્ષીઓનો ચાર્ટ બનાવીશું. તો ચાલો આપણે પક્ષીઓનો ચાર્ટ બનાવીએ. તો જુઓ અહીં મિત્રો, આ કોષ્ટકમાં અહીં પક્ષીઓના નામ આપેલા છે. અહીં આપણે શું લખવાનું છે? રનની સંખ્યા, બરાબર. તો જુઓ, કાગડો, કાગડાને કેટલા રંગ હોય છે? બોલો, કેટલા રંગ હોય? રંગ હોય એક. તો આપણે અહીંયા સંખ્યામાં લખશું, રંગની સંખ્યામાં લખશું એક, બરાબર. ચાલો, ચકલી, તો ચકલીના કેટલા રંગ હોય? બોલો, બે, બરાબર. ચકલીના કેટલા રંગ હોય? બે, બરાબર. ચાલો, પોપટ કેટલા રંગ હોય? પોપટના ત્રણ રંગ, બરાબર. ચાલો, મોર, મોર તો ઘણા બધા રંગો હોય છે, તો કેટલા હશે? ચાલો, કેટલા? આઠ, બરાબર. ચાલો આગળ જુઓ, કબૂતર, કબૂતરને કેટલા રંગ હોય? કબૂતરને કેટલા રંગ હોય? ત્રણ, બરાબર. અહીંયા આપણે લખશું ત્રણ, બરાબર. અહીંયા આપણે રંગની સંખ્યા લખી, બરાબર. ચાલ, આ રીતે કોષ્ટક બનાવવાનું, બરાબર. હવે આપણે શું બનાવશું? ચાર્ટ બનાવીશું, બરાબર. ચાલ, તો જુઓ મિત્રો, આ રીતે ચાર્ટ બનાવવાનો છે. તો જુઓ, અહીં આડી લીટીમાં પક્ષીઓના નામ લખવાના છે અને આ ઊભી લીટીમાં રંગની સંખ્યા લખવાની છે, બરાબર. તો જુઓ, કાગડો, તો કાગડાને કેટલા રંગ હોય છે? જુઓ અહીં કોષ્ટકમાં, આ કોઠામાં જુઓ, કાગડાને કેટલા રંગ હોય છે? એક રંગ હોય છે, બરાબર. તો અહીં કાગડાના મથા, એટલે કે કાગડાના નામની આગળ અહીં એના માથા ઉપર આપણે શું કરશું? એક ગોળ કરીશું, એટલે કે એક વર્તુળ કરીશું, બરાબર ને? કાગડાને કેટલા રંગ હોય છે? એક જ રંગ હોય છે, બરાબર. આગળ જુઓ, ચકલી, તો ચકલીને કેટલા રંગ હોય છે? કેટલા રંગ? જુઓ અહીં કોષ્ટકમાં, બે રંગ હોય છે. તો અહીં કેટલા ગોળ કરીશું? આપણે બે ગોળ કરીશું, બરાબર. આગળ જુઓ, પોપટ, તો પોપટને કેટલા રંગ હોય છે? બોલો, કેટલા રંગ હોય છે? ત્રણ. તો અહીં કેટલા? અહીં ત્રણ ગોળ કરીશું. બરાબર, અહીં ત્રણ ગોળ કરીશું, કેમ કે પોપટને ત્રણ રંગ હોય છે. ચાલો આગળ જુઓ, મોર, તો મોરને કેટલા રંગ હોય છે? જુઓ અહીં કોષ્ટકમાં, કેટલા રંગ છે? મોરને કેટલા રંગ હોય છે? આઠ રંગ હોય છે. તો અહીં આપણે કેટલા ગોળ કરીશું? આઠ ગોળ કરીશું, આઠ વર્તુળ દોરીશું, બરાબર. તો અહીં કેટલા ગોળ કરીશું? આઠ વર્તુળ કરીશું, બરાબર. આ રીતે આઠ વર્તુળ કરીશું. કબૂતર, તો કબૂતરને કેટલા રંગ હોય છે? જુઓ અહીં કોષ્ટકમાં, કેટલા રંગ હોય છે? ત્રણ રંગ હોય છે. તો કબૂતરના મથાળીની આપણે કેટલા ગોળ કરીશું? કેટલા ગોળ કરીશું? ત્રણ ગોળ કરીશું, બરાબર ને? અહીં આપણે ત્રણ ગોળ કરીશું, બરાબર. આ રીતે ચાર્ટ બનાવવાનો છે. તો મિત્રો, અહીં તમે આ ગોળમાં, એટલે કે આ વર્તુળમાં રંગ પણ કરી શકો છો, બરાબર. તો જુઓ અહીં કાગડો, તો કાગડામાં કેટલા રંગ છે? એક જ રંગ છે. તો અહીંયા આપણે કાગડાના મથા, એટલે કે કાગડાના માથા ઉપર આપણે એક જ ગોળ, એટલે કે વર્તુળ દોરેલું છે. તો તેમાં અહીં તમે આ રીતે તમે રંગ પણ કરી શકો છો, બરાબર. આ રીતે તમારે આગળ આ ગોળમાં, એટલે કે આ વર્તુળમાં રંગ કરવાનો છે, એટલે કે રંગ પૂરવાનો છે, બરાબર. સમજ પડી? તો મિત્રો, આ રીતે ચાર્ટ બનાવવાનો છે, બરાબર.
અને તમારે આ ચાર્ટ બનાવ્યા પછી તો મિત્રો તમારે તમારી જાતે ખાલી જગ્યા અને પ્રશ્નો પણ તમારે આ ચાર્ટ ઉપરથી બનાવવાના છે. બરાબર સમજ પડી? પડી ને. ઉદાહરણ તરીકે જોઈએ તો કયા પક્ષીને સૌથી વધુ રંગ હોય છે, તો શું આવશે જવાબમાં? જુઓ અહીં ચાર્ટમાં કયા પક્ષીને સૌથી વધારે રંગ છે, જુઓ મોર. બરાબર ને? તમારો જવાબ સાચો છે, મોર ને સૌથી વધુ રંગ હોય છે. મિત્રો તમારે તમારી જાતે પ્રશ્નો અને ખાલી જગ્યા આ ચાર્ટ ઉપરથી બનાવવાની છે. બરાબર સમજ પડી? તો જુઓ આગળ. તો મિત્રો તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 188 ઉપર જુઓ, અહીં એક પ્રશ્ન આપેલો છે, કયા પક્ષીને સૌથી વધારે રંગ છે. અહીં બે પક્ષી આપેલા છે. કયા બે પક્ષી છે? મોર અને પોપટ. બરાબર. તો આ બે માંથી કયા પક્ષીને સૌથી વધારે રંગ છે? કયા પક્ષીને સૌથી વધારે રંગ છે? મોરને. બરાબર ને? તો જવાબમાં આવશે મોરને સૌથી વધારે રંગ હોય છે. બરાબર ને? આગળ જુઓ બીજો પ્રશ્ન આપેલો છે. જુઓ એવું કયું પ્રાણી છે કે જેને પાળવું વધારે ગમે છે. તો મિત્રો એવું કયું પ્રાણી છે કે જે તમને પાળવું વધારે ગમે છે? કયું પ્રાણી? કૂતરો. બરાબર ને? કૂતરો પાળવો બધાને જ ગમે છે. બરાબર ને? તો મિત્રો તમારે તમારી આસપાસની વસ્તુઓ વિશે તમારા પોતાનો ચાર્ટ બનાવવાનો છે. બરાબર. જેવી રીતે કે અત્યારે આપણે આ પક્ષીઓનો ચાર્ટ બનાવ્યો, એવી જ રીતે તમે પ્રાણીઓ, ફળો, ફૂલો, રંગો, બરાબર, તમારી આસપાસ જોવા મળતી હોય એવી વસ્તુઓનો ચાર્ટ એટલે કે સ્માર્ટ ચાર્ટ તમારે બનાવવાનો છે. પ્રાણીઓનો જોઈએ તો તમે આપણે જે પક્ષીઓનો બનાવ્યો એ રીતે તમે પ્રાણીઓનો પણ ચાર્ટ બનાવી શકો છો. પાલતુ પ્રાણીઓના જેવા કે કૂતરો, બિલાડી, સસલું, ઘોડો, ગાય, આવા પાલતુ પ્રાણીઓનો પણ તમે ચાર્ટ બનાવી શકો છો. બરાબર ને? તમે ચાર્ટ બનાવવા માટે તમારા મમ્મી કે પપ્પાની પણ સલાહ લઈ શકો છો. બરાબર સમજ પડી ને? તો મિત્રો તમારે તમારી જાતે સ્માર્ટ ચાર્ટ બનાવવાનો છે. બરાબર ને? સમજ પડી? પડી ને? તો મિત્રો તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 189 ઉપર જુઓ, શાકભાજી જે તમને ગમતી નથી. તો જુઓ મિત્રો અહીં સૌથી વધુ ન ગમતી શાકભાજી કઈ છે? તમારા મિત્રોને પૂછો અને કોઠો પૂર્ણ કરો. તમારા મિત્રને જઈને પૂછવાનું છે કે સૌથી વધુ તેને કઈ શાકભાજી ખાવાની ગમતી નથી, એટલે કે તેની અણગમતી શાકભાજીનું નામ પૂછવાનું છે. બરાબર. ત્યાર પછી એ પૂછીને અહીં શું કરવાનું છે? કોષ્ટક પૂર્ણ કરવાનું છે. બરાબર. તો જુઓ અહીં કોષ્ટક પણ આપેલું છે, તમારા પાઠ્યપુસ્તકમાં પણ આવું કોષ્ટક આપેલું છે. અણગમતી શાકભાજી એટલે કે અહીં અણગમતી શાકભાજીના નામ લખવાના અને અહીં શું લખવાનું? વિદ્યાર્થીઓની સંખ્યા. બરાબર. એટલે કે અહીં તમારા મિત્રોની સંખ્યા લખવાની છે. બરાબર. આ કોષ્ટક કોને પૂછીને લખવાનું છે? તમારા મિત્રોને પૂછીને લખવાનું છે. શું પૂછવાનું છે એમને? કે એમને કઈ શાકભાજી સૌથી વધુ પસંદ નથી, એટલે કે અણગમતી લાગે છે, ખાવાની પસંદ નથી. બરાબર. એ પૂછવાનું અને એવા કેટલા મિત્રો છે કે જેને એ શાકભાજી અણગમતી એટલે કે ખાવાની પસંદ નથી, એની સંખ્યા પણ લખવાની છે. બરાબર. તો જુઓ ઉદાહરણ તરીકે કારેલા. તો જુઓ અણગમતી શાકભાજી કઈ છે? અહીં કારેલા પસંદ છે તમને. ઘણા બધા બાળકોને કારેલા પસંદ નથી, અણગમતી છે ને, કારેલાનું શાક ખાવું ગમતું નથી. બરાબર. તો તમારા કેટલા મિત્રો એવા છે કે જેમને કારેલા પસંદ નથી? કેટલા મિત્રોને? કે 8 મિત્રોને. તો અહીં વિદ્યાર્થીઓની સંખ્યામાં લખવાનું 8, કેમ કે 8 વિદ્યાર્થીઓને કારેલા પસંદ નથી, એટલે કે કઈ શાકભાજી પસંદ નથી? કારેલા તેમની અણગમતી શાકભાજી છે. બરાબર. એટલે અહીં શાકભાજીનું નામ લખવાનું અને સામે લખવાનું વિદ્યાર્થીઓની સંખ્યા એટલે કે તમારા મિત્રોની સંખ્યા લખવાની. અહીં તમે જે શાકભાજીના નામ લખશો એ શાકભાજી તમારા કેટલા મિત્રોને અણગમતી લાગે છે એની સંખ્યા અહીં વિદ્યાર્થીઓની સંખ્યામાં લખવાની છે. બરાબર. આ રીતે આગળ તમે લખી શકો કોબીજ, રીંગણ. બરાબર. બીજી શાકભાજી જોઈએ તો કોબીજ, તો અહીં લખવાનું કોબીજ. કેટલા બાળકોને નથી પસંદ?
ચલો કે કોવિચ કોવિચ કેટલા બાળકોને પસંદ નથી તમારા કેટલા મિત્રોને કોવિચ પસંદ નથી તમારા બે મિત્રોને કોવિચ પસંદ નથી તો અહીં શું લખવાનું વિદ્યાર્થીઓની સંખ્યામાં બે કેમ કે બે બાળકોને કોવિચ પસંદ નથી તમારા તમારા બે મિત્રોને કોવિચ પસંદ નથી આ સાંભળ તમને કેવી લાગે છે અણગમતી લાગે છે બરાબર તો મિત્રો આ રીતે ફર્સ્ટ સ્ટેપ તમારે તમારી જાતે પૂર્ણ કરવાનું છે કોને પૂછીને તમારા મિત્રોને પૂછીને આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે એટલે કે આ કોઠો પૂર્ણ કરવાનો છે તો આ કોષ્ટક ઉપરથી પ્રશ્નો અથવા તો ખાલી જગ્યા પણ તમારે તમારી જાતે બનાવીને લખવાની છે બરાબર અને તમારે બીજું શું બનાવવાનું છે ચાર્ટ પણ બનાવવાનો છે બરાબર આ અણગમતી શાકભાજીઓનો ચાર્ટ પણ બનાવવાનો છે તો મિત્રો ચાર્ટ તમારે તમારી જાતે બનાવવાનો છે ચાર્ટમાં દરેક બાળક માટે ચહેરો દોરવાનો છે ચાર્ટમાં અણગમતી શાકભાજીના મથાળે દરેક બાળક માટે ચહેરો દોરવાનો છે બરાબર તો મિત્રો આ તમારે તમારી જાતે કરવાનું છે બરાબર સમજ પડી પડી ને તો મિત્રો આપણે કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો